છો વિદ્યાર્થી મિત્રો? હું નિખિલ મિસ્ત્રી મારી યુટ્યુબ ચેનલ નિખિલ મિસ્ત્રી સાયન્સ લર્ન વિથ ફનના ઓનલાઈન વિડીયો લેક્ચર સિરીઝમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરશું ધોરણ 8ની અંદર ગુજરાતી માધ્યમમાં વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયની અંદર પ્રકરણ નંબર 2 સૂક્ષ્મજીવો મિત્રો અને શત્રુ ભાગ 1 વિશે. આગળના વિડીયો લેક્ચરની અંદર આપણે પ્રકરણ નંબર 1 પૂર્ણ કર્યું હતું. તો જે વિદ્યાર્થી મિત્રોને હજી પ્રકરણ નંબર 1 જોવાનું બાકી હોય તો વિદ્યાર્થી મિત્રને વિનંતી છે કે ભાઈ પ્રકરણ નંબર 1 જોઈ લે, કે જેથી વિજ્ઞાનનું આગળનું પ્રકરણ તમારું અહીંયા કવર થઈ જાય અને તમને સૌથી અને સારી સંપૂર્ણ માહિતી અહીંયા મળી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આગળ વધીએ અને પ્રકરણ નંબર 2 સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુના ભાગ 1ની ચર્ચા કરીએ. તો અહીંયા સૌથી પહેલાં તમને સૂક્ષ્મજીવની વ્યાખ્યા આપી છે. તો અહીંયા તમે જોઈ શકો છો સૂક્ષ્મજીવો કોને કહેવાય. 1 માર્કનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે પરીક્ષામાં પૂછાવા માટે. તો જે સજીવોને આપણે નરી આંખે જોઈ શકતા નથી, અથવા તો સૂક્ષ્મનો મતલબ થાય છે ખૂબ જ નાના, કે જે સજીવો ઘણા જ નાના છે કે જેને તમે નરી આંખે જોઈ શકતા નથી, તો તેવા સજીવોને આપણે સૂક્ષ્મજીવો કહીએ છીએ. અને આ સજીવોને જોવા માટે સૂક્ષ્મદર્શક યંત્ર અથવા તો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવો પડે છે. કેમ? કારણ કે આ સૂક્ષ્મજીવો ઘણા જ નાના છે, ઘણા જ સૂક્ષ્મ છે. સૂક્ષ્મજીવોને આપણે 5 પ્રકારમાં વહેંચીએ છીએ. તમારા ચોપડીની અંદર અહીંયા 4 પ્રકાર આપેલા છે, વાસ્તવિકમાં 5 પ્રકાર છે. તો આપણે 5 પ્રકારની માહિતી મેળવશું અને પરીક્ષામાં જો તમને પૂછાય તો તમારે 4 જ પ્રકાર લખવાના છે. જેમાં સૌથી પહેલો પ્રકાર છે ફૂગ. ફૂગને આપણે પાછા બીજા 2 પેટા પ્રકારમાં વહેંચીએ છીએ, જેમાં સૌથી પહેલો પ્રકાર છે ઈસ્ટ અને બીજું છે મોલ્ડ. ઈસ્ટ નામની જે ફૂગ છે એ ફાયદાકારક ગણવામાં આવે છે, જ્યારે મોલ્ડ નામની જે ફૂગ છે એને નુકસાનકારક ગણવામાં આવે છે. સૂક્ષ્મજીવનો બીજો પ્રકાર છે પ્રજીવ. તો પ્રજીવની અંદર અમીબા અને પેરામિશિયમનો સમાવેશ થાય છે, તો એના વિશે પણ આપણે ચર્ચા કરવાની છે. આગળ સૂક્ષ્મજીવનો આપણે ત્રીજો પ્રકાર અહીંયા ભણીએ તો ત્રીજા પ્રકારની અંદર સમાવેશ થાય છે વાયરસનો. ઓકે, અને ચોથો પ્રકાર આવશે બેક્ટેરિયા. અહીંયા પહેલાં બેક્ટેરિયા આપ્યું છે, તો બેક્ટેરિયાની પણ આપણે માહિતી મેળવશું. ચોથો પ્રકાર તમને આપેલો છે વાયરસ. તો વાયરસને સજીવ અને નિર્જીવને જોડતી કડી ગણવામાં આવે છે. વાયરસને કેમ સજીવ અને નિર્જીવની જોડતી કડી ગણે છે, તો એના વિશે પણ આપણે ચર્ચા કરવાની છે. અને અહીંયા 5મો તમને પ્રકાર આપેલો છે લીલ. લીલનો મતલબ થાય છે હરિતદ્રવ્ય ધરાવતા સૂક્ષ્મજીવો, કે જેની અંદર ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય આવેલું હોય છે અને આ સૂક્ષ્મજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો તમને સૂક્ષ્મજીવો ક્યાં જોવા મળે છે? તો ચોમાસામાં ભેજયુક્ત બ્રેડ જ્યારે સડવા લાગે છે ત્યારે તેની સપાટી ઉપર રાખોડી અથવા તો સફેદ રંગના ધબ્બા પડી જાય છે. અને આ ધબ્બાને જ્યારે તમે બિલોરી કાચ વડે નિરીક્ષણ કરો છો, અવલોકન કરો છો, ત્યારે તમને તેના ઉપર તાતણા જેવી સૂક્ષ્મ અને ગોળાકાર રચના જોવા મળે છે. તો જેને આપણે અહીંયા ફૂગ અથવા તો સૂક્ષ્મજીવો કહીએ છીએ. એ સમજવા માટે એક પ્રવૃત્તિ આપી છે 2.1. તો જુઓ, બગીચા અથવા મેદાનમાંથી એક બીકરમાં તમારે ભીની માટી લેવાની છે, અથવા તો જો માટી કોરી હોય તો એમાં તમારે પાણી ઉમેરવાનું છે. માટીના કણો બેસી જાય ત્યારબાદ બીકરમાંથી પાણીનું એક ટીપું લઈને સ્લાઇડ ઉપર મૂકો અને સૂક્ષ્મદર્શક યંત્ર અથવા તો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની મદદથી તેનું અવલોકન કરો. તમને અહીંયા અવલોકન કરતાં શું દેખાય છે એનો તમારે જવાબ આપવાનો છે. એના પછી બીજી પ્રવૃત્તિ તમને આપી છે, તળાવમાંથી પાણીના કેટલાક ટીપા લો, અથવા તો તમે કૂવાનું પાણી પણ લઈ શકો છો અને તેને કાચની સ્લાઇડ ઉપર ફેલાવીને સૂક્ષ્મદર્શક યંત્ર અથવા તો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની મદદથી તમે અવલોકન કરો. અને અવલોકન કરતાં તમને શું નજરે ચડે છે એ તમારે અહીંયા જણાવવાનું છે. તો બંને પ્રવૃત્તિ કરતાં આપણે જે અવલોકન મળે છે તેની ચર્ચા કરીએ. તો અવલોકન પરથી આપણે જાણી શકીએ છીએ માટી તેમજ પાણીના નાના નાના સૂક્ષ્મજીવો અહીંયા રહેલા તમને જોવા મળે છે. જો કે દરેક સૂક્ષ્મજીવોને આપણે સૂક્ષ્મજીવોની કક્ષામાં નથી મૂકી શકતા. કેમ? કારણ કે સૂક્ષ્મજીવો એટલા નાના હોય છે કે તેને નરી આંખે જોઈ શકાતા નથી. પરંતુ કેટલાક સજીવો એવા પણ હોય છે કે જે બ્રેડ ઉપર અથવા તો તમને ચામડા ઉપર જોવા મળે છે અને જેને જેવી ફૂગ છે કે જેને આપણે બિલોરી કાચની મદદથી જોઈ શકીએ છીએ, જ્યારે અન્યને આપણે માઇક્રોસ્કોપની મદદ વગર જોઈ શકતા નથી. એટલે કે જે સૂક્ષ્મજીવોને આપણે માઇક્રોસ્કોપની મદદ વગર નથી જોઈ શકતા, માત્ર ને માત્ર એટલા જ સજીવોને આપણે સૂક્ષ્મજીવોની અંદર ગણતરી કરવાની છે.
ચલો વિદ્યાર્થી મિત્રો, એના પછી આપણે ચર્ચા કરીએ આજનો મોસ્ટ આઈએમપી ટોપિક. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, પરીક્ષામાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન. અહીંયા તમને પૂછ્યું છે વાયરસ વિશે ટૂંક નોંધ લખો. અત્યારે સમગ્ર વિશ્વની અંદર કોરોના વાયરસ ચાલે છે. તો ચલો આજે વાયરસ વિશે આપણે ચર્ચા કરીએ. 2 માર્કની અંદર પૂછાઈ શકે એવો પ્રશ્ન. બાજુમાં તમને વાયરસની આકૃતિ દર્શાવેલી છે અને જોઈને તમે એવું જ વિચારશો કે આ આકૃતિ કોરોના વાયરસની જ છે. પણ એક સર્વસામાન્ય સમજૂતી માટે તમને દર્શાવવામાં આવેલી આકૃતિ છે. ઓકે, કોઈ સ્પેસિફિકલી નથી. દરેક વાયરસની પ્રવૃત્તિ આકૃતિ એની અલગ હોય છે. તો જુઓ, વાયરસ એ સૂક્ષ્મદર્શી છે એટલે ઘણો બધો નાનો હોય છે, પરંતુ અન્ય સૂક્ષ્મજીવો કરતાં ભિન્ન એટલે કે અલગ પણ હોય છે. અહીંયા વાયરસને સજીવ અને નિર્જીવને જોડતી કડી અથવા તો સાંકળ રૂપ ગણવામાં આવે છે. વાયરસ માત્ર યજમાન કોષમાં એટલે કે અન્ય સજીવ શરીરની અંદર જ વિભાજન પામે છે, પ્રજનન કરે છે. અર્થાત બેક્ટેરિયા, વનસ્પતિ અથવા તો પ્રાણી કોષમાં જ તે વિભાજન પામે છે, તે પ્રજનન કરે છે અને તેમાંથી જ પોષણ મેળવીને તે પોતાનો વિકાસ પણ કરે છે. બાજુમાં તમને વાયરસની આકૃતિ દર્શાવેલી છે, જે માત્ર ને માત્ર સમજ માટે છે. અહીંયા તમને વાયરસથી થતી ઘણી બધી બીમારીના નામ આપ્યા છે. એટલે કે વાયરસના લીધે થતા રોગ, તો સામાન્ય રોગની અંદર શરદી, ઇન્ફ્લુએન્ઝા અને ઉધરસનો સમાવેશ થાય છે. જ્યારે વિશેષ રોગની અંદર એટલે કે ગંભીર રોગની અંદર પોલિયો, અછબડા અને અત્યારે જે ચાલે છે મહામારી, તે કોરોનાનો સમાવેશ થાય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને બીજી આકૃતિ અન્ય આપી છે કે જે પ્રજીવની છે. પ્રજીવને પણ એક કોષીય સજીવ તરીકે જ ગણવામાં આવે છે. આકૃતિમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો. અહીંયા તમને પ્રજીવની અંદર અમીબા અને પેરામિશિયમની આકૃતિ આપી છે. તો ડાયરિયા એટલે કે ઝાડા અને મેલેરિયા જેવા રોગો પ્રજીવથી થાય છે. ઓકે, એના પછી નીચે તમને આકૃતિ આપેલી છે બેક્ટેરિયાની. ઓકે, તો બેક્ટેરિયા પણ એક સૂક્ષ્મજીવનો પ્રકાર છે. તેને અહીંયા તમને કીધું છે કુંતલાકાર બેક્ટેરિયા અને બીજા આપે છે દંડાણુ આકાર બેક્ટેરિયા. તો બેક્ટેરિયાની અહીંયા માહિતી આપી છે કે ભાઈ ટાઇફોઇડ અને ક્ષય એટલે કે ટ્યુબરક્યુલોસિસ કે જેને આપણે ટીબી કહીએ છીએ, તો તે બેક્ટેરિયા દ્વારા થાય છે. અને અહીંયા સર્વસામાન્ય રીતે આપણે કહીએ તો ટીબી કોને કહેવાય? તો 3 અઠવાડિયા કરતાં વધારે ખાંસી હોય તો એને આપણે ટીબી તરીકે ઓળખીએ છીએ. તો આ જે રોગ છે કે જે બેક્ટેરિયા દ્વારા ફેલાય છે. એના પછી અહીંયા તમને બીજી આકૃતિ આપી છે કે જેની અંદર તમને ફૂગ અને લીલનું વર્ણન કરેલું દેખાય છે. અહીંયા તમને ફૂગ આપેલી છે. આગળ આપણે ચર્ચા કરી હતી કે ભાઈ ફૂગના 2 પ્રકાર છે, ઈસ્ટ અને મોલ્ડ. અહીંયા ઈસ્ટની વાત કરીએ તો ઈસ્ટ એ ફાયદાકારક ફૂગ છે, જ્યારે મોલ્ડ એ નુકસાનકારક ફૂગ તરીકે ગણવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો બ્રેડ મોલ્ડ આપ્યું છે, પેનિસિલિયમ નામની ફૂગ આપી છે. ઓકે, અને બીજી છે એસ્પરજીલસ નામની ફૂગ. એની બાજુની આકૃતિમાં તમને દર્શાવ્યું છે લીલ. તો લીલ એ હરિતદ્રવ્ય ધરાવતું એટલે કે ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય ધરાવતું એક કોષીય સૂક્ષ્મજીવ છે. ઓકે, તેની અંદર સમાવેશ થાય છે ક્લેમિડોમોનાસ અને બીજું આપેલું છે સ્પાયરોગાયરા. એસ્પરજીલસ પણ તેની અંદર આવી શકે છે. અને આ એવું એક સૂક્ષ્મજીવ છે કે જે પોતાનો ખોરાક જાતે બનાવે છે, સ્વયંપોષી સજીવ તરીકે ઓળખાય છે. સામાન્ય રીતે આપણા ઘરની અંદર જ્યાં કપડાં કાં તો વાસણ ધોવામાં આવતા હોય છે તે જગ્યાએ પાણીની અંદર તમે આવો લીલા રંગનો ચીકણો પદાર્થ જોઈ શકો છો કે જેને તમે લીલ તરીકે ઓળખો છો. હવે પછીનો પ્રશ્ન છે સૂક્ષ્મજીવો ક્યાં રહે છે? 2 માર્કની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન. તો જુઓ, સૂક્ષ્મજીવો એક કોષીય હોઈ શકે છે, જેમ કે બેક્ટેરિયા છે, કેટલીક લીલ છે અને પ્રજીવો. આ બધા એક કોષીય છે. તથા બહુકોષીય સૂક્ષ્મજીવો કે જેની અંદર લીલ અને ફૂગનો સમાવેશ થાય છે. તો આ જે સજીવો છે તે બર્ફીલી ઠંડીથી ગરમ પાણીના ઝરા તથા રણથી લઈને દલદલ એટલે કે કીચડયુક્ત ભૂમિ જેવા પ્રત્યેક પર્યાવરણમાં તે સરળતાથી રહી શકે છે, પોતાનો વિકાસ કરી શકે છે. તે મનુષ્ય સહિત અન્ય પ્રાણીઓના શરીરમાં પણ તમને જોવા મળે છે. એટલે કે પરોપજીવી પોષણ દર્શાવે છે. અન્ય સજીવ શરીરમાંથી પોષણ મેળવીને પોતાનું જીવન તે ગુજારતા હોય છે. એના પછી જુઓ, કેટલાક સૂક્ષ્મજીવો અન્ય સજીવો ઉપર આશ્રિત હોય છે. એટલે કે તેના આધારે તે કહી શકાય કે ભાઈ પરોપજીવી અથવા તો પરપોષી સજીવ કહેવામાં આવે છે. જ્યારે કેટલાક સજીવો સ્વતંત્ર રૂપે અસ્તિત્વ ધરાવતા હોય છે, સ્વતંત્ર રૂપે જોવા મળતા હોય છે. અમીબા જેવા સૂક્ષ્મજીવો એકલા રહેતા હોય છે, સ્વતંત્ર હોય છે. જ્યારે ફૂગ તેમજ બેક્ટેરિયા જેવા સજીવો વસાહત એટલે કે સમૂહમાં અથવા તો ગ્રુપમાં રહે છે. એક નોંધ આપી છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. સૂક્ષ્મજીવો આપણા જીવનમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે.
તેમાંથી કેટલાક સૂક્ષ્મજીવો છે કે જે આપણા માટે લાભદાયી હોય છે, ફાયદાકારક હોય છે, તો કેટલાક એવા પણ હોય છે કે જે હાનિકારક અથવા તો નુકસાનકારક હોય છે, અને કેટલાક બેક્ટેરિયા છે, કેટલાક સૂક્ષ્મજીવ છે એ સજીવો માટે રોગકારક તરીકે પણ કાર્ય કરે છે. એના પછીનો પ્રશ્ન આપ્યો છે, સૂક્ષ્મજીવોની ઉપયોગિતા જણાવો, એટલે કે સૂક્ષ્મજીવો મનુષ્યને કેવી રીતે ઉપયોગી છે. તો જુઓ, સૂક્ષ્મજીવોને વિભિન્ન કાર્યમાં ઉપયોગમાં લેવામાં આવે છે, જેમાં સૌથી પહેલું કાર્ય છે તેનો ઉપયોગ દહીં, બ્રેડ, કેક તેમજ બેકરીની વસ્તુ બનાવવા માટે થાય છે. બીજો ઉપયોગ આપ્યો છે, પ્રાચીન કાળથી જ સૂક્ષ્મજીવોનો ઉપયોગ આલ્કોહોલ એટલે કે દારૂ બનાવવા માટે કરવામાં આવે છે. ત્રીજો ઉપયોગ છે, પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે પણ સૂક્ષ્મજીવોનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે કાર્બનિક કચરો જેમ કે શાકભાજીની છાલ, પ્રાણી અવશેષ, મળ વગેરેનું વિઘટન એટલે કે જટિલ સ્વરૂપમાંથી સરળ સ્વરૂપમાં રૂપાંતર બેક્ટેરિયા દ્વારા બિનહાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં કરવામાં આવે છે, ખાતરમાં રૂપાંતર કરવામાં આવે છે. બેક્ટેરિયાનો ઉપયોગ ઔષધો એટલે કે દવાઓ બનાવવા માટે પણ કરવામાં આવે છે, ઔષધિઓ બનાવવા માટે પણ કરવામાં આવે છે. અહીંયા જે પણ છે આ સૂક્ષ્મજીવોની ઉપયોગિતા. હજી એક ઉપયોગિતા તો ભાઈ બેક્ટેરિયા દ્વારા કૃષિ ક્ષેત્રે એટલે કે ખેતીની અંદર જમીનમાં કુદરતી રીતે નાઇટ્રોજનનું સ્થાપન કરીને જમીનની ફળદ્રુપતા વધારવામાં આવે છે. એટલે કે જમીનની ફળદ્રુપતા પણ કુદરતી રીતે અહીંયા સૂક્ષ્મજીવો દ્વારા જ વધારવામાં આવે છે. સૂક્ષ્મજીવો જ જમીનની ફળદ્રુપતાનો વધારો કરવામાં ઉપયોગી બને છે. એના પછીનો એક સામાન્ય ટૉપિક છે દહીં અને બ્રેડ બનાવવા માટે. તો તમે જોઈ શકો છો, દૂધનું દહીંમાં રૂપાંતર લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા દ્વારા થાય છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, દૂધનું દહીંમાં રૂપાંતર કોના દ્વારા થાય છે? તો લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા દ્વારા, કે જે દૂધમાં વૃદ્ધિ પામીને દહીંમાં પરિવર્તિત કરે છે, રૂપાંતરિત કરે છે. બેક્ટેરિયા ચીઝ, અથાણું તેમજ અનેક ખાદ્ય પદાર્થોના ઉત્પાદનમાં તે સહાયતા કરે છે. હૂંફાળા દૂધમાં થોડુંક દહીં ભેળવતા અહીંયા તે દહીંમાં જામી જાય છે, કે જેને આપણે સામાન્ય ભાષામાં મેળવણ તરીકે ઓળખીએ છીએ. અહીંયા એક પ્રવૃત્તિ આપી છે, એક વાસણમાં તમારે અડધો કિલો એટલે કે 500 ગ્રામ જેટલો લોટ અથવા તો મેંદો લેવાનો છે. તેમાં થોડીક ખાંડ ઉમેરીને તેમાં ગરમ પાણી તમારે ઉમેરવાનું છે. 1 ચપટી ઈસ્ટ પાવડર તમે ઉમેરો અને સરખી રીતે ભેળવીને કણક એટલે કે કણો અથવા તો ગુંદો બનાવો. અને જો 2 કલાક પછી તમે અવલોકન કરો તો શું થાય છે? શું તૈયાર થયેલા કણક તમને ફૂલેલો જોવા મળે છે? તો હા, આકૃતિમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે જે પણ મેંદો છે એ ફૂલેલો છે, અને જે પણ તમને પાવડર હતો એ કણક સ્વરૂપમાં તમને ફૂલેલો અહીંયા તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો. તો આમ થવાનું કારણ શું છે એના વિશે આપણે માહિતી મેળવવાની છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, આમ થવાનું કારણ એક જ છે કે ભાઈ ઈસ્ટ ઝડપથી વિભાજન પામે છે અને તે શ્વસન દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. એટલે કે ગેસના જે પરપોટા છે એ બાંધેલા મેંદાના લોટનું કદ વધારી દે છે, કે જે તમે ઉપર આકૃતિમાં તમે સ્પષ્ટપણે જોયું. તમે જોઈ શકો છો કે જે પણ લોટ છે એ ગેસના પરપોટાના લીધે ફૂલી જાય છે. બ્રેડ, પેસ્ટ્રીઝ અને કેક બનાવવા માટે બેકિંગ ઉદ્યોગમાં ઈસ્ટનો ઉપયોગ એ આધારભૂત ગણવામાં આવે છે. એના પછીનો ટૉપિક છે સૂક્ષ્મજીવોનો વ્યાપારી ધોરણે ઉદ્યોગોમાં ઉપયોગ કેવી રીતે થાય છે, એટલે કે મોટા પાયે. તો જુઓ, મોટા ભાગના અહીંયા મોટા પાયા પર આલ્કોહોલ એટલે કે દારૂ તેમજ એસિટિક એસિડ કે જેને આપણે વિનેગર કહીએ છીએ એના ઉત્પાદનમાં સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરવામાં આવે છે. જવ, દહીં, ચોખા તથા કચડેલા ફળો અથવા તો સડી ગયેલા કે બગડેલા ફળોના રસમાં રહેલ પ્રાકૃતિક શર્કરા એટલે કે કુદરતી જે ખાંડ હોય છે, સુગર હોય છે, તે ઈસ્ટને ઉછેરીને આલ્કોહોલ એટલે કે દારૂમાં રૂપાંતર કરવામાં આવે છે અને તેને દારૂનું ઉત્પાદન કરવામાં આવે છે. અહીંયા 500 મિલીનું બીકર લઈને તેમાં 3/4 એટલે કે 75% પાણી ભરવાનું છે. 2 થી 3 ચમચી ખાંડ ઓગાળીને 1/2 એટલે કે અડધી ચમચી ઈસ્ટ પાવડર નાખીને 4 થી 5 કલાક માટે રહેવા દો. અને 4 થી 5 કલાક પછી તમે અવલોકન કરો તો એ જે તમે દ્રાવણ બનાવ્યું તેની અંદરથી તમને કોઈ સુગંધ અનુભવાય છે. જો સુગંધ અનુભવાય તો તે શેની છે? તો એના વિશે આપણે ચર્ચા કરવાની છે, માહિતી મેળવવાની છે. તો આ જે અહીંયા તમે દ્રાવણ બનાવ્યું
તો આ દ્રાવણની અંદરથી તમને સુગંધ અનુભવાય છે, મીઠાશની સુગંધ આવે છે, તો તે આલ્કોહોલની છે કે જે ઈસ્ટ દ્વારા ખાંડને આલ્કોહોલમાં ફેરવવાથી ઉત્પન્ન થાય છે. તો એ જે શબ્દ છે જેને આપણે કહીએ છીએ આથવણ, તો અહીં આથવણની વ્યાખ્યા આપી છે. શર્કરા એટલે કે ખાંડનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની ક્રિયાને આથવણ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આથવણની વ્યાખ્યા પરીક્ષામાં પૂછાય છે. શર્કરા એટલે કે ખાંડનું આલ્કોહોલમાં રૂપાંતરણ થવાની ક્રિયાને આપણે આથવણ કહીએ છીએ અને આથવણની શોધ 1857ની સાલમાં લુઈસ પાશ્ચરે નામના વૈજ્ઞાનિકે કરી હતી. એના પછીનો ટોપિક છે સૂક્ષ્મજીવોનો ઔષધીય ઉપયોગ, એટલે કે દવા તરીકે આપણે કઈ રીતે સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરી શકીએ છીએ તેના વિશે માહિતી અહીંયા મેળવવાની છે. તો અહીંયા તમને આપેલો છે જવાબ, જોઈ શકો છો. જ્યારે આપણે બીમાર પડીએ છીએ ત્યારે ડૉક્ટર આપણને પેનિસિલિયમનું ઇન્જેક્શન આપે છે અથવા તો અન્ય કોઈ એન્ટીબાયોટિકની ગોળી અથવા તો કોઈ કેપ્સ્યુલ આપણને દવા તરીકે આપે છે. અને આ જે ઔષધો છે એ ઔષધો સૂક્ષ્મજીવોના બનેલા હોય છે. તો એ તમને એન્ટીબાયોટિકની વ્યાખ્યા આપી છે, આ પણ પરીક્ષામાં પૂછાઈ શકે તેવી છે. તો જુઓ, ઔષધિઓ બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે, તેનો નાશ કરે છે અથવા તો શરીરમાં તેમની વૃદ્ધિ અટકાવે છે. તો આ પ્રકારના ઔષધોને આપણે એન્ટીબાયોટિક્સ તરીકે ઓળખીએ છીએ. અને હાલના સમયમાં આપણે એન્ટીબાયોટિક દવાઓ વધારે પડતા પ્રમાણમાં કોઈપણ બીમારી માટે ઉપયોગ કરીએ છીએ. મતલબ કે જે પણ સૂક્ષ્મજીવો છે એ જ સૂક્ષ્મજીવોનો નાશ કરે છે એવું અહીંયા આપણે કહી શકીએ છીએ. અને આજકાલ બેક્ટેરિયા અને ફૂગમાંથી અનેક એન્ટીબાયોટિક્સ દવાઓનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. ઉદાહરણ તરીકે સ્ટ્રેપ્સોમાઇસિન, ટેટ્રાસાઇક્લિન અને એરિથ્રોમાઇસિન, જેને આપણે એજિથ્રોમાઇસિન તરીકે પણ ઓળખીએ છીએ. તો સામાન્ય સ્વરૂપે ઉપયોગમાં આવી બધી એન્ટીબાયોટિક દવાઓ લેવાય છે જેને ફૂગ તેમજ બેક્ટેરિયા દ્વારા ઉત્પાદિત કરવામાં આવે છે. કોઈ વિશિષ્ટ પ્રકારના સૂક્ષ્મજીવોનું સંવર્ધન કરીને એન્ટીબાયોટિક્સ દવાઓનું ઉત્પાદન કરવામાં આવે છે, જેને અનેક રોગોની સારવારમાં અહીંયા ઉપયોગમાં લઈ શકાય છે. અને હાલના સમયમાં મોટાભાગની જે પણ બીમારી છે તેનો સારવાર એન્ટીબાયોટિક દ્વારા થાય છે. 1929માં એલેક્ઝાન્ડર ફ્લેમિંગે બેક્ટેરિયલ રોગોથી બચવાના હેતુસર એક સંવર્ધન પર પ્રયોગ કરી રહ્યા હતા. અચાનક તેઓને સંવર્ધન પ્લેટ પર લીલા રંગના મોલ્ડના નાના નાના બીજાણુ જોયા. મોલ્ડ એ નુકસાનકારક ફૂગ છે અને તેઓએ જોયું કે આ મોલ્ડ બેક્ટેરિયાની વૃદ્ધિને અટકાવે છે અને આમના ઘણા બેક્ટેરિયાનો પણ નાશ કર્યો. તો આ રીતે તેમણે મોલ્ડમાંથી પેનિસિલિનની દવા બનાવી કે જે બેક્ટેરિયા નાશકારક દવા તરીકે ઓળખાય છે અને જે જનરલી તાવની અંદર ઉપયોગમાં કરવામાં આવે છે. તો અહીંયા જોઈ શકો છો, પાલતુ પ્રાણીઓ તેમજ મરઘામાં સૂક્ષ્મજીવોનું સંક્રમણ રોકવા માટે તેમના આહારમાં એન્ટીબાયોટિક દવાઓ ઉમેરવામાં આવે છે અને જેનો ઉપયોગ પશુઓમાં અને સૂક્ષ્મજીવોમાં રોગોનું સંક્રમણ રોકવાનો અથવા તો ઘટાડવાના હેતુથી કરવામાં આવે છે. તેનો ઉપયોગ વનસ્પતિઓમાં રોગના નિયંત્રણ માટે પણ કરવામાં આવે છે. મતલબ કે એન્ટીબાયોટિક દવાઓ દરેક પ્રકારના સજીવો માટે ઉપયોગી છે. એક નોંધ તમને આપી છે, તમારે યાદ રાખવું જરૂરી છે કે ભાઈ કોઈ પણ દવા છે તો માન્ય ડૉક્ટરની સલાહ મુજબ જ એન્ટીબાયોટિક દવાઓ તમારે લેવી જોઈએ. વળી ડૉક્ટરની સૂચના મુજબ સંપૂર્ણ દવાનો કોર્સ તમારે પૂર્ણ કરવો જોઈએ. જો એન્ટીબાયોટિકની જરૂર ન હોય તો અયોગ્ય માત્રામાં અથવા તો વધારે પડતી જો દવા લેવામાં આવે તો ભવિષ્યમાં જરૂર પડે ત્યારે તે તમારી રોગપ્રતિકારક શક્તિને ઓછી કરે છે અને તમારા શરીરને અસર ઓછી કરે છે. અને બિનજરૂરી એન્ટીબાયોટિક લેવામાં આવે તો તમારા શરીરની અંદર ઉપયોગી બેક્ટેરિયાનો પણ નાશ કરે છે. અને તેમ છતાં શરદી અને તાવમાં એન્ટીબાયોટિક દવાઓ એટલી પ્રબળતાથી કામ કરતી નથી, એટલી પ્રભાવશાળી નથી, કારણ કે આ રોગો વાયરસથી થાય છે, બેક્ટેરિયાથી થતા નથી. અને એન્ટીબાયોટિક દવાઓનો વધારે પડતો ઉપયોગ તમારા શરીરની અંદર કિડની જેવા અંગો માટે નુકસાનકારક છે. તમારા કિડની જેવા અંગોને તે ફેલ પણ કરી શકે છે અથવા તો બિનકાર્યશીલ પણ કરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો પર કમેન્ટ કરજો, વિડીયોને વધુને વધુ તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો. અને જો હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલ નિખિલ મિસ્ત્રી સાયન્સને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમને કોઈ ડાઉટ કે ક્વેરી હોય તો તમે આ દર્શાવેલા વોટ્સએપ નંબર ઉપર મને પૂછી શકો છો. અને જે વિદ્યાર્થી મિત્રોને હજી સુધી ચેપ્ટર 1 જોવાનું બાકી હોય તો તે વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર 1 જોઈ લેજો. થેન્ક્સ ફોર વોચિંગ. સ્ટે હોમ, સેફ.